વલસાડ જિલ્લાની પારડી વિધાનસભાની બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા નાણામંત્રી કનુભાઈ દેસાઈને ફરી રિપીટ કરી ટિકિટની ફાળવણી કરાતા તેમને સમર્થકોની સાથે મામલતદાર કચેરીએ પોતાનું ઉમેદવારીપત્ર રજૂ કર્યું હતું. પારડી મામલતદાર કચેરીએ જંગી રેલી સાથે કનુભાઈ દેસાઈએ વિજય મુહૂર્તમાં ઉમેદવારીપત્ર ભરીને જંગી લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પારડી વિધાનસભાની બેઠક પર એક સમયે પારડી તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂકેલા કેતન પટેલ પણ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી જંગમાં ઝંપલાવતા આ બેઠક ભાજપ અને આમ આદમી પાર્ટી ઉપરાંત કોંગ્રેસના જયશ્રીબેન પટેલ વચ્ચે ત્રિપાંખીયો જંગ રહેશે. આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ સમગ્ર ભારત અને ગુજરાતમાં એક વન થપી વિકાસ યાત્રા એટલે કે 2002 સમગ્ર ભારતને એક નવી રાજનીતિ નરેન્દ્રભાઈએ સમજાવી, ગુજરાતને એક વિકાસના માર્ગ પર મૂકીને પછી મહિલા વિકાસ હોય, ખેડૂતોનો વિકાસ હોય કે માછીમારોનો વિકાસ હોય, આદિવાસીઓનો વિકાસ હોય અને ઉદ્યોગનો વિકાસ હોય, આ બધા માટે એમણે અનેક યોજનાઓ બનાવી એનો અમલ કર્યો અને આ બધા મોડેલ જ્યારે સમગ્ર ભારતે જોયા અને 2014 નરેન્દ્રભાઈને દેશના વડાપ્રધાન બનાવ્યા ત્યારથી આખા ભારતનો સંપૂર્ણ રીતે વિકાસ થઈ રહ્યો છે અને જ્યારે કોરોના જેવી મહામારી થઈ ત્યારે પણ દેશનું અર્થતંત્ર ધબકતું રહ્યું એ વિશ્વમાં સૌ પ્રથમ ઘટના છે કે જ્યારે ભારતના અર્થતંત્રે આપણો નંબર જે પાછળ હતો એને 5મા ક્રમે લાવીને એક અદ્વિતીય કામ નરેન્દ્રભાઈએ કર્યું છે અને આ ગુજરાતની 2022 જે ચૂંટણી છે એ ચૂંટણી 2024 લોકસભાનું જે ઇલેક્શન છે એની ફાઉન્ડેશન છે, એના માટેની તૈયારી છે. ગુજરાતનો આ વિજય સમગ્ર ભારતમાં 2024 નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ બની રહેશે અને આ રીતે ભારતીય જનતા પાર્ટી જે વિકાસની રાજનીતિ કરી રહી છે અને નરેન્દ્રભાઈએ આપણા કપરાડા ખાતે એમના પ્રવચનમાં કીધું કે આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી કે ઉમેદવાર નથી લડી રહ્યા, પરંતુ દરેક પ્રજાજન, દરેક નાગરિક જે વિકાસ ઝંખે છે એ લડી રહ્યા છે અને એના લીધે ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્યમાં ભવ્ય વિજય થશે અને આજ સુધીમાં જેટલી સીટ આવી હોય એનાથી પણ સૌથી વધારે માર્જિનથી વોટશેરથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે એવું ચોક્કસ લાગી રહ્યું છે. પાર્ટી વિધાનસભા ચૂંટણી માટે ખાસ કરીને તમારો કઈ રીતનો કેમ્પેનિંગ રહેશે અને મેં કહી દીધું ને આ ચૂંટણી લોકો લડી રહ્યા છે, અમારે લોકોની સાથે જ જોડાવાનું છે અને લોકો ચોક્કસ રીતે પ્રતિસાદ આપી રહ્યા છે. પાછો એ જ જવાબ છે કે લોકો જ આ રેકોર્ડ તોડવાના છે. નરેન્દ્રભાઈએ કીધું છે કે નરેન્દ્રનો રેકોર્ડ ભૂપેન્દ્ર તોડશે અને એ વાત સત્ય સાબિત થવાની છે. ખાસ કરીને નાણા પ્રધાન તો તમે હવાલો સંભાળી લીધો છે, આ વિજય મળ્યા પછી જો મુખ્યપ્રધાનનો હવાલો મળે તો સંભાળશો? આ વાત અત્યારે તદ્દન અસ્થાને છે, આપણે એની ચર્ચા પણ નહીં કરી શકીએ. ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ સરકાર બનવાની છે અને ભારતીય જનતા પાર્ટી ભવ્ય રીતે કામ કરવાની છે.